હેલો દોસ્તો, મેથ્સ લીડર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એક એવા ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ જે ટોપિક આપણને ધોરણ 5 થી લઈ કોલેજ સુધી તો અગત્યનો છે જ, ઘણી વખતે સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ એટલો જ ઉપયોગી બને છે. ટોપિકનું નામ છે વિભાજ્યતાની ચાવીઓ. તો ચાલો દોસ્તો શરૂ કરીએ. આઠની વિભાજ્યતાની ચાવી. આઠની વિભાજ્યતાની ચાવી આપેલી છે, જો આપેલી સંખ્યાના છેલ્લા 3 અંકોથી બનતી સંખ્યાને 8 વડે નિઃશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ 8 વડે નિઃશેષ ભાગી શકાય. સંખ્યાના છેલ્લા 3 અંકો એટલે એકમ, દશક અને સોના સ્થાનના અંકોથી બનતી સંખ્યાને 8 વડે નિઃશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યાને પણ 8 વડે નિઃશેષ ભાગી શકાય. ઉદાહરણ જોઈએ 1784. ઉદાહરણ છે 1784. એમાં છેલ્લા 3 અંકો એટલે કે 1784માં એકમ, દશક અને સોના સ્થાનના અંકોથી બનતી સંખ્યા 784 છે. જો 784ને આપણે 8 વડે નિઃશેષ ભાગી શકીએ તો જ આપણે 1784ને 8 વડે નિઃશેષ ભાગી શકાય. તો સૌ પ્રથમ આપણે 784નો 8 વડે ભાગાકાર કરીએ. તો 784 ભાગ્યા 8 કરીએ તો ભાગફળ આવે છે 98, શેષ આવે છે 00. શેષ 00 આવે છે, તેથી 784ને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે. સંખ્યાના છેલ્લા 3 અંકોથી બનતી સંખ્યા 784 છે અને 784ને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે, તેથી 1784ને પણ 8 વડે નિઃશેષ ભાગી શકાય. ભાગાકાર જોઈએ તો 1784 ભાગ્યા 8 કરીએ તો ભાગફળ આવે 223 અને શેષ આવે છે 00. શેષ 0 હોય તો જ આપણે નિઃશેષ કહી શકાય. અહીં 1784 ભાગ્યા 8 કરીએ છીએ તો શેષ 0 આવે છે, તેથી 1784ને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે. બીજું એક ઉદાહરણ આપણે જોઈએ, ચકાસો 1168ને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે કે નહીં. હવે 1168ને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે કે નહીં એ ચકાસવા માટે સૌ પ્રથમ આપણે 8ની વિભાજ્યતાની ચાવી અનુસાર સંખ્યાના છેલ્લા 3 અંકોથી બનતી સંખ્યા એટલે કે એકમ, દશક અને સોના સ્થાનના અંકોથી બનતી સંખ્યાને જો આપણે 8 વડે નિઃશેષ ભાગી શકીશું તો જ આપણે આપેલી સંખ્યાને 8 વડે નિઃશેષ ભાગી શકીએ. અહીં ઉદાહરણમાં આપણે 1168માં એકમ, દશક અને સોના અંકોથી બનતી સંખ્યા 169 થાય. જો આપણે 168ને 8 વડે નિઃશેષ ભાગી શકીએ તો જ આપણે 1168ને 8 વડે નિઃશેષ ભાગી શકાય. સૌ પ્રથમ આપણે 169 ભાગ્યા 8 કરીએ તો 169 ભાગ્યા 8 કરીએ તો ભાગફળ આવે છે 21, શેષ આવે છે 0. તેથી સંખ્યાના છેલ્લા 3 અંકોથી બનતી સંખ્યા 169ને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે. હવે સંખ્યાના છેલ્લા 3 અંકોથી બનતી સંખ્યાને 8 વડે નિઃશેષ ભાગી શકાય છે, તેથી આપેલી સંખ્યા 1168ને પણ 8 વડે નિઃશેષ ભાગી શકાય. 1168 ભાગ્યા 8 કરીએ તો ભાગફળ આવે છે 146 અને શેષ આવે છે 00. તેથી 1168ને પણ 8 વડે નિઃશેષ ભાગી શકાય. વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આગળના તમામ અંકોની વિભાજ્યતાની ચાવીઓના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ મેથ્સ લીડરને સબસ્ક્રાઇબ જરૂર કરજો. થેન્ક યુ.